ગુડ મોર્નિંગ મિત્રો, હું જયેશ આજે તમારા માટે લઈને આવ્યો છું ફેસ કેવી રીતે બનાવવું, જેના અલગ અલગ મેં ભાગો દર્શાવેલા છે, તેનો ઉપયોગ કરી તમે ફેસ બનાવતા શીખી શકશો। તો ચાલો શરૂ કરીએ। એની પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેનાથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી મળે પહેલાં। ફૂટપટ્ટી, રબર, પેન્સિલ અને પેપર। આઈબ્રોથી સ્ટાર્ટ કરીશું। પતલી આઈબ્રો, જાડી આઈબ્રો, રાઉન્ડ શેપમાં આઈબ્રો, લિપ્સ બનાવીશું। હવે આપણે કાન બનાવીશું। હવે આપણે આંખ બનાવીશું। લાંબી આંખ, હવે આપણે નાક બનાવીશું। હવે આપણે ફેસ બનાવીશું। પહેલા એક લંબગોળ લઈ લઈશું। હવે ફૂટપટ્ટીની મદદથી વચ્ચે લાઈન બનાવી દઈશું આછી। વચ્ચે એક લાઈન ઉપરની બાજુ આડી, તેનાથી એક નીચે, એક લાઈન નીચે। પહેલી જે વચ્ચેની આડી લાઈન છે ત્યાં આપણે આઈબ્રો લઈશું બંને બાજુ। કોઈ પણ આપણે ઉપર દર્શાવેલ છે। બીજી લાઈનમાં આપણે જે આડી લાઈન લીધી ત્યાં આપણે કાન લઈ લઈશું। નીચે આપેલી ત્રીજી લાઈન આડી જ્યાં આપણે હોઠ લઈશું। જે બીજી લાઈન આડી છે તેની અને પહેલી આડી લાઈનની વચ્ચે આપણે આંખ લઈશું। અને જે વચ્ચે ઊભી લાઈન આપણે લીધી છે ત્યાં આપણે નાક લઈ લઈશું। હવે આપણે રબરની મદદથી જે આપણે આડી લાઈન ઊભી લાઈન જે આછી આપણે બનાવી છે તે આપણે ભૂસી નાખીશું। આવી રીતે લંબગોળ લઈ અને તમે ઉપર આપેલી આકૃતિઓમાંથી આપણે આઈબ્રો, લિપ્સ, કાન, આંખ, નાક વગેરે લઈને તમે બીજા ફેસ બનાવી શકો છો। તો તે બનાવી અને પ્રેક્ટિસ કરવી, જેથી તમને ફેસ બનાવતા ફાવી જાય। જો વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને નીચે આપેલ સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરી અને બેલ આઇકન જરૂરથી દબાવો। મળીશું આવતા રવિવારે। ટેક કેર, બાય બાય।